સસ્તા વ્લોગ ફરીથી ચાલુ. આજે કેટલા વાગ્યા કેવલ? નહીં, 5 વાગ્યા. 5 વાગી ગયા છે. બધા પોતપોતાની જોબ જઈને ફ્રી થઈ ગયા છે. એવેન્જર્સ અસેમ્બલ થઈ ગયા છે. આજે ફરી તમને એક નવી જગ્યાએ લઈ જવામાં આવે છે. આજની જગ્યા એ પેલા આગલાના બ્લોગ જેવી સિનેટિક નહીં મળે, પણ આજની જગ્યાનું છે ને સ્પિરિચ્યુઅલ મહત્વ થોડુંક વધારે છે. દાર્શનિક મળશે. શું મળશે? નહીં, દાર્શનિક જગ્યા જોવા માટે તમે સ્ટે ટ્યુન રહેજો. અને આપણી જોડે આજે સ્પેશિયલ ગેસ્ટ તરીકે વિશાલભાઈ હાજર છે. એમને થોડુંક વધારે ઠંડી લાગે છે, ઉતાવળ છે એટલે આગળ જાય છે, પણ વાંધો નહીં, હમણાં આગળ તમને એમનું મોઢું બતાવું છું. તો સ્ટે ટ્યુન ગાઈસ. ઓકે, એ બહુ પ્રયત્ન કર્યો કે બ્લોગમાં ના આવે, પણ એમનું મોઢું છેલ્લે રિવીલ કરી નાખ્યું છે આપણે. કંઈ વાંધો નહીં, થોડા શરમાળ છે, એમને ઇગ્નોર કરજો. કેવલે મને એક સવાલ થાય છે કે આપણે જ્યારથી પણ નાનપણથી હું રામ ભગવાનનો ફોટો જોઉં છું ને, તો કોઈ દિવસ રામ ભગવાનનો ફોટો એકલો ના હોય. એમની જોડે સીતા માતા હોય, લક્ષ્મણ ભગવાન હોય, લક્ષ્મણજી હોય, અને સાથે સાથે હનુમાનજી પણ હોય. તો આઈ ડાઉટ કે આઉટ ઓફ ક્યુરિયોસિટી કે મને ખબર નહીં, અયોધ્યાના ફોટામાં ખાલી રામ ભગવાનનો ફોટો હોય. તો મને આમ તો ખબર જ છે, તને એનું કારણ નહીં જ ખબર હોય, તો કદાચ ખબર હોય તો કહી દે. બેઇજ્જતી કરવા માટે પૂછે છે કે પૂછીને બેઇજ્જતી કરવાનો તારો પ્લાન હોય એ થઈ ગયો. નથી ખબર ને? તો મને લાગે છે ગાઈસ તમને કદાચ ખબર હોય આનું કારણ તો કહેજો. થોડુંક આ મગજમાં શંકા થયેલી, મને શંકા તો નહીં પણ આમ કહેવાય ને, આમ ચંચળ મગજ છે મારું. તો એમાં એક પ્રશ્ન થયેલો. કન્ફર્મ ચંચળ મગજ છે. હસીસ નહીં વધારે પડતું, બરોબર? તું બી ચંચળ જ છે, આ તો હું કહેતો નથી. ચંચળતા બતાવી દે તારી. વિશાલ આવડે ચંચળતા બતાવતા તારા? નથી આવડતું તો શીખ. શરમ વસ્તુ જ એવી છે, એકવાર શરમ એકવાર જાય ને એટલે પાછી ના આવે. અને શરમ વિશે બીજી બી એક કહેવાય છે, શરમ કાનો માત્ર બી ના આવે. એટલે ખબર નહીં. માય ગોડ બ્રો તો સાહિત્યકાર માણસ છું કે જીવો તો સમજી રાખે તમે. અર્જુન છે તું બ્રો? અર્જુન અને દુર્યોધન. કઈ નહીં ગાઈસ, બસની વેટ કરીએ છીએ. મોય ના કરીશ, બરાબર? આમાં કોપીરાઇટ આવી શકે છે. કઈ નહીં ગાઈસ, બસની વેટ કરીએ છીએ, કેમ કે મંદિર તો જવું પડશે. આજે ભગવાનનો દિવસ છે. રામ ભગવાનનું આગમન થઈ ગયું છે અયોધ્યામાં. જયશ્રીરામ. તો મંદિર જઈએ. અને આજની તારીખનું મહત્વ ખબર છે તને? આજે 22/1/2024. એમાં બી રામ ભગવાનનું નામ લખાયેલું છે. 22 2 હોય ને એ ર, 1 હોય ને એ કાનો, અને જે 24 4 હોય ને એને આમ મ જેવું લખી શકાય. યુનિવર્સિટી મોદીજી એટલી મહેનત કરીને આપણો ધર્મને આગળ લાવવા. મોદીજી માટે તો રિસ્પેક્ટ પ્લસ છે, ટુ બી ઓનેસ્ટ. એ છે તો આપણે છીએ. આ વસ્તુ જોઈને મને ફરીથી કંઈક દેજાહુ જેવું થાય છે કે સેમ માણસ ફોટા પાડી રહ્યો છે અને આવડતા. વ્લોગિંગ બંધ કરાવીને ક્યાં જઈશ? વ્લોગિંગ બંધ કરાવીને ક્યાં જઈશ? ઈચ્છા છે તો ભાઈ હું સારા ફોટા પાડું, બરોબર? એવું કઈ ખરાબ ફોટા નહીં પાડતો. જે સાંભળો એ સાંભળી લો. અને એ તો ઇન ધી એન્ડ તમે ખુદ ડિસાઈડ કરજો સારો છે કે નહીં ફોટો. કેમ કે ભાઈબંધો તો બેઇજ્જતી કરવા માટે પેદા થયા, એટલે આના જેવા લુખ્ખાઓ તો છે ને બેઇજ્જતી કરતા રહે છે. ને આઈ ડોન્ટ તારા ફોટા પડાવા છે એટલે તું એની સાથ આલે, બરોબર? એને અંદર ડીપ ઇનસાઇડ હી નોઝ કે સારું ના આવે ને, તો મોટું એક રીઝન એ બી હોય કે સામે વાળો જે જેનો ફોટો પાડી રહ્યો છું ને એનું મોઢું સારું ના હોય. હવે થોડું હવે એમાં હું એ કહી શકું કે ફોટોગ્રાફર થોડો બેકાર હોઈ શકે, એમાં કઈ એવું છે નહીં. આપણે એમાં કઈ છે નહીં. આગળ વધવાનું. આનો સ્પેશિયલ ડાયલોગ છે, આગળ વધવાનું. ભલે જવાનું પાછળ, આગળ વધવાનું. શું કે આગળ વધી જાય, હું રહી જઉં. એમાં થોડું એક્સક્લુઝિવ કન્ટેન્ટ છે એટલે તું પાછળ રહી ગયો. આજે આ પૂછો આવી રહ્યો છું તમે. ભગવાન તો નહીં ઉપર, ભગવાન દિલમાં હોય બ્રો, અહીંયા હોય. ઓ માય ગોડ. ગેસ ઉપર. ગેસ કરો. હેલિફેક્સનું વેધર -3 ડિગ્રી સેલ્સિયસ છે. અને એમાં બી આ લોકોને આ બધું શું છે, ફોટા પડાવવા જાવ. કોઈ જાતના સંસ્કાર છે એસ્થેટિકમાં, અને આ ફોટા પડાવે.
કંઈ નહીં, બસની રાહ જોવા છે. બસ હજુ આવી નથી, તો મળીએ. કેમેરામેન વિશાલ પ્રજાપતિ, સંવાદદાતા કેવલ દવે સાથે સસ્તા વ્લોગ હેલિફેક્સથી. તારા બાજુવાળા જોડે વાત તો કર, બિચારો કંટાળી જતો. વિશાલે આટલો થયું એવું છે, કાકા થોડાક ફોન પર વાત કરતા કાકા, આને કાકા કહે છે. સોરી, આનું મોઢું જોઈ લો, યંગસ્ટર હતા હો. અને આનું મોઢું જોઈ લો. કાકા જેવું પણ લાગે છે, કહેજો. યંગસ્ટર હતા, યંગસ્ટર હતા એટલે જીવે છે હજુ, હલે છો. યંગસ્ટર છે બસ. લાંબીના વાળ તો જો લ્યા, સારું છે નહીં એટલું બધું. ભગવાન કેમની દોરી લગાવી હોય ને એવું લાગે. થોડો આવી તો યુસુફની દોરી હોય 100%. ભાઈ, બાકી તો બધી જીવતી લાશો બધી પડી છે અહીંયા. મંદિર ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છે, અને મંદિર પહોંચતા એક બીજો સવાલ થયો કે મને તો સવાલ પૂછવાના જ bro. હું તો કંટાળ્યો છું. સવાલના નામે છે ને મારી બેઇજ્જતી કરે છે. બેઇજ્જતીથી બીસ ને તું તો જિંદગી આગળ નહીં વધે. જો એક તો વોટ્સએપ યુનિવર્સિટી ક્યાંથી આવી જાય છે ને મને તો એ ખબર નહીં પડતી. સવાલ તો એ હતો કેવલ્યા કે હું છે, તું છે, કેટલા બધા સ્ટુડન્ટ કેનેડા આવી જાય છે, યુએસ જાય છે, તો આઈ ડિડન્ટ ગેટ એની ચાન્સ. બટ તું આઈ ગેસ એકવાર ઇન્ડિયા ગયો છે, બરોબર? કેનેડા તો તું ઇન્ડિયા ગયો તો તારા મમ્મી પપ્પા સરપ્રાઈઝ આપી દીધી, એમનું રિએક્શન શું હતું એમ? મમ્મીનું રિએક્શન તો બહુ ક્રેઝી હતું. મમ્મી એકદમ શોક એટલે પણ આમ ખતરનાક ઇમોશનલ થઈ જાય એમ, રાઈટ? આમ વર્ડ્સ ના મળે, શું કરવાનું શું નહીં. તો એકદમ પહેલો વર્ડ હતો મમ્મીનો જોઈને દીકરા એમ એવી રીતે એમ. તો તું વિચાર કર કે Emotional તું તો કેનેડા ગયો હતો, રાઈટ? તું બેટર લાઈફમાં ગયો હતો. પણ ભગવાન શ્રી રામ તો વનમાં ગયા હતા, 14 વર્ષ વનવાસ કરીને આવ્યા હશે પાછા. ત્યારે એમના પરિવારજનો, એમના રાજ્યના જે નગરજનો હશે, એ કેટલા ખુશ થઈ ગયા હશે. આમને એમ દિવાળી નહીં ઉજવાતી, સમજ તું? તો વાત તો આ છે. અને 14 વર્ષ તો બહુ લાંબો ટાઈમ કહેવાય. અને આપણી ધ થિંગ ઇઝ કે ફરવા નતા ગયા કઈ આપણી જેમ, સમજે છે? આપણે તો કઈક સારી જગ્યાએ આવ્યા છે, તું બી આટલા ઇમોશનલ થઈ જાય છે, તો એ તો ભગવાન હતા. આટલું ધન ને આટલું સુખ ને બધું છોડીને વનમાં જવું. બ્રો, એને જ ત્યાગ કહેવાય. તું એક રોટલી મને આપી દે, એને ત્યાગ ના કહેવાય. ગાઈસ પ્લીઝ કોમેન્ટ કરો, બરોબર છે? આ જમાનામાં એક રોટલી જેમ પોતે ના ખાવીને બીજાને આપવી, આનાથી મોટું પુણ્ય શું છે તમે મને કહેશો? બ્રો, પુણ્ય નહીં કહેતો, પુણ્ય અને ત્યાગ ટુ ડિફરન્ટ આ થિંગ્સ. તો મેં ત્યાગ કર્યો ને બ્રો. પુણ્ય અને ત્યાગ ટુ ડિફરન્ટ થિંગ્સ. બ્રો, તું એ જ કે તું પુણ્ય કમાવા ત્યાગ કરે છે. રામ ભગવાને છે ને, એમને કોઈ સેલ્ફિશનેસ મારે નથી એને એમનામાં. ભૂલવું નહીં. હું મારો આ છેલ્લો વ્લોગ છે બ્રો. છેલ્લો બ્લોગ કરવું વાંધો નહીં. અભી આ બોલ્યો છે છેલ્લો બ્લોગ, કટ કરીને બીજી ક્લિપમાં આવી જશે. કઈ નહીં, મંદિર જઈએ છે, હા, ફોકસ દર્શન કરીએ, ભગવાનના થોડા આશીર્વાદ લઈએ. અત્યારે તો બસમાં આવ્યા, આવતી 22 જાન્યુઆરી આપણે અને બસમાં પોતપોતાની- શું થયું થોડું મસ્કરીમાં આગળ ઉતરી ગયા છીએ અને પાછળ જઈ રહ્યા છીએ. અને આ ભાઈ વોટ્સએપ નું તું વાત કાપે છે, બરોબર? મારી વોટ્સએપ નું જ્ઞાન હાલાલ કરે છે ક્યારના. વારે ઘડી એકનું એક વોટ્સઅપ કરીશું તો બ્લોગ કોઈ નહીં હા જોવે. તો બ્રો કોઈ નહીં જોવે ને તો ચાલશે, પણ આવું બધું આમ એક તો બીજાને બેઇજ્જતી કરીને પોતાનો વારો આવે એટલે બહુ વોટ્સએપ કેવલે મને ખબર નહીં પડતી આ વિશાલ્યાને શેની ઉતાવળ માનો ના માનો હેલિફેક્સ બ્યુટીફુલ તો છે. હું કેવું તો સુંદરતા તો નજરોમાં છે બ્રો. ગોગલ્સ પહેરા તોય દેખાય. ખરાબ જો બતાવો ગાઈસ કઈ આપની જુઓ તમે સુંદરતા જો હેલિફેક્સ ની ખાલી. અરે ટ્રાફિક તો આને ટ્રાફિક કે છે. આટલી ગાડીઓ તો મારા સોસાયટીમાં પડી હોય, બંધ ચાલુ નહીં, બંધ. રેગ્યુલર કરતા આજે વધારે ટ્રાફિક દેખાઈ રહી. તું રેગ્યુલર ઈ કેમ આવે છે? રેગ્યુલર 8 નંબરની બસ થઈ જાય ને ચોકથી પાછો આવવા માટે. કઈ ગાઈસ મળીએ મંદિર જઈને, થોડાક મંદિરના તમને ક્લિપ્સ બતાવો. મળીએ, ઓકે, બાય.
ગેસ મંદિરમાં દર્શન થઈ ગયા છે અને હવે મોસ્ટ અવેટેડ થઈ કે બીજો પ્રસાદ ખાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. 6-7 દિવસ ભૂખ્યા લોકો બેસી ગયા છે ટેબલ પર અને ત્યાં બસ ખાવાનું ચાલુ થાય ધીરે બતાવું તમને શું ખાવાનું. મોજ કરાવી છે રામ ભગવાન. ગાઈસ પંપર ટર્મિનલ પર કાચિંડા જોઈને અમે ઘર તરફ જઈ રહ્યા છે અને બસ જો આજનો દિવસ બહુ સારો હતો, બહુ મસ્ત દિવસ તો આજે ભગવાન શ્રી રામનો હતો એટલે સારો જવાનો જ હતો. શું કેવું વિશાલ્યા? બસ મજા આવી. મજા વધારે બ્રો. આ તો ફોકસ છે, નેચરલ ફોકસ. બસ આવું તમે અત્યારે આંખમાં પાણી આવી રહ્યું છે ઠંડીનું જો ગાઈસ, એવું ચિંતા ના કરતા, બીજું કઈ દુઃખ બુખ છે નહીં. તો આવો કન્ટેન્ટ તમારે જો થર્ડ કોણે પાડેલું ખબર? મેં જ કાલે પાડેલું. અજગર લાગે હું હતો અજગર નતો. એમાં એકચ્યુઅલી થયું હતું અજગર ની ને સ્ટોરી ફેલાઈ ગઈ છે, પણ સવારમાં જતો ને તો મને સૂર્યોદય જોવો હતો તો નડતું તો પાડી ગયું. એટલે મેં કીધું હવે સ્ટોરી ફેલાઈ દઈએ, લોકોને તાકાત ખબર પડી જાય, ખાલી ખોટું પાવર ખબર પડી જાય તો પછી એલિયન સમજીને પછી કાપી કરી નાખે, બધું નહીં જોયું. તો ચલો ઘરે જઈએ અને જો કન્ટેન્ટ ગમતો હોય તો ડોન્ટ ફોરગેટ ટુ લાઈક. ના, હજી વાર છે. આ બધું પત્તા પહેલા છે ને આખો દિવસ ત્યાં મને સવાલો કર્યા બરોબર. પણ મારો એક મેઇન સવાલ છે તમને બંનેને. વિશાલે આવી જા તો. એક મેઇન સવાલ છે, પૂછું શું થયું? બિલ્લો બગ્ગે બિલ્લિયાદા કી કરી. ચલો ગાઈસ, ચલો મળીએ. ટાટા બાય બાય, સી યુ. લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ. ચલો મળીએ. रोनाल्डो भाई एक बात पूछूं? પૂછો ના મોદી જી. आप मंदिर क्यों आए हो? મંદિરમાં